બોલો ધોળા આમ તો જો બલૂંગમાં બેહવાની કેવી મજા આવે છે. હું તો પહેલી વાર બલૂંગમાં બેઠી, કેવું અધેર ઉડે છે. આમ તો જો વાદળાય કેવા દેખાય છે. મજા આવી ગઈ. આમ તો જો કેટલું અધેર બલૂંગ ઉડે છે. વાદળા બલૂંગ થી હેઠે દેખાય છે. આમ તો જો ઓલા ગામડા નાની નાની વાડીઓ દેખાય છે. કેવી મજા આવે. એ બોલ એ વિભા એ બોલ એ ઊભી થા, હું તને કહું છું. અરે મારા બાપ, આ તો સપનું હતું, પણ સપનું કેવું મસ્તીનું હતું. હું તો બલૂંગમાં બેઠી હતી. બોલો ધોળા જીએ મારી બોન તો આમ સપના જોવે. બોલો તારી જાતના સપનું કેવું મસ્તીનું આવતું હતું. હું બલૂંગમાં બેઠી હતી અને તે મારું સપનું તોડી નાખ્યું. તારા જેવા ખબર જ ન પડતી. હુવા દેતો હોય તો ઘડીક. આમ સાની માની હાલ ને વાડીએ ઘણું કામ છે. જે વાડીએ કામ છે વાડીનો. જો સપનું કેવું મસ્તીનું હતું ખબર છે. હું રહીને એ બલૂંગમાં બેઠી હતી અને આધાર ઉડતી હતી. કેવી મજા આવતી હતી. સપનામાં એટલી બધી મજા આવતી હતી તો હાથેમાં બલૂંગમાં બેઠી હોય તો કેટલી બધી મજા આવે. મારા બાપ, હવે ગમે તે થાય, મારે બલૂંગમાં તો બેહવું જ છે. આ વાડીએ હાલ ને ઘણું બધું કામ છે. જે તો જે સપના જોવે છે. પછી વાડીએ આવું છું ગધાડા, કોકને સપના એને જોવા દેતો. એ લાલા અમે વાડીએ જ આવી છી, તું અહીં બેહજે. હાલ. કેવી મજા આવી. ખેસ ડોહા ખેસ. લે તારી માની ડોશી, આમ સાની માની હેઠી ઉતાર. તું નથી નાની, તું કઢી થાય. એ ના ડોહા તું ખેસ, મારે જોવું એ તું ખેસી કેસ કે નહીં. એ તારી માની ડોશી, આ નાના છોકરાને બેવાનું હોય, એ આ તું તો ટાંડી થાય. મારા વે ખેસ ને આમ હેઠી ઉતાર ને ભૂલાવ તોકો. ખેસ ખેસ. એ તારી માની ડોશી હેઠી ઉતાર ને. હું ના હેઠી ઉતરવાની. એ આ ડોશી નહીં માને, હમણાં તોકો.